બનાસકાંઠાના ધાનેરા નગરપાલિકાની આજે પ્રમુખ પદ માટેની ચૂંટણી પહેલા જ ભાજપે કોંગ્રેસનો ખેલ પાડી દીધો હતો, જેમાં ગઈકાલે કોંગ્રેસના 15 સભ્યો સસ્પેન્ડ હતા. આજે ધાનેરા નગરપાલિકામાં ભાજપ સત્તાસ્થાને આવ્યું છે. જોકે પ્રમુખ પદ માટે ચૂંટણીમાં ભાજપની બે મહિલાઓ વચ્ચે ટાઈ પડતા ચિઠ્ઠી ઉછાળતા કિરણબેન સોની પ્રમુખ બન્યા હતા. ધાનેરા નગરપાલિકાના પ્રમુખ જગલબેન ઠાકોરનું અવસાન થતાં આજે પ્રમુખ પદ માટેની ચૂંટણી યોજાનાર હતી. જોકે તે પહેલાં જ ભાજપે કોંગ્રેસનો ખીલ પાડી દીધો હતો અને ગઈકાલે વિકાસમાં ગેરરીતિના મુદ્દે વિકાસ કમિશનરે કોંગ્રેસના 15 સભ્યો અને સસ્પેન્ડ કરાતા ભાજપની બહુમતી થઈ ગઈ હતી. જે બાદ આજે ધાનેરા નાયબ કલેક્ટર યોગેશભાઈના અધ્યક્ષસ્થાને પ્રમુખ પદ માટેની ચૂંટણીની શરૂઆત કરવામાં આવી હતી, જેમાં ભાજપની જ બે મહિલાઓ જ્યોત્સનાબેન ત્રિવેદી અને કિરણબેન સોની ફોર્મ ભરતા બંનેને 6-6 સભ્યોનો ટેકો મળતા ટાઈ પડી હતી. બાદમાં બંનેના નામની ચિઠ્ઠી બનાવી ઉલાડતા કિરણબેન સોનીનું નામ નીકળતા તેઓ ધાનેરા નગરપાલિકાના નવા પ્રમુખ બન્યા હતા. ધાનેરા નગરપાલિકાની ચૂંટણીમાં ભાજપનો આંતરિક વિખવાદ પણ સામે આવ્યો હતો અને જ્યોત્સનાબેન ત્રિવેદીને બનાવવા માટે તેમના પતિ યોગેશભાઈ ત્રિવેદીએ ભાજપના સભ્યો પર ગાડી ઉઠાવી જવાનો પ્રયાસ કર્યો હોવાની ગંભીર આક્ષેપો ભાજપના સદસ્ય ઉમાકાંતભાઈ મિશ્રી કર્યા હતા. ધાનેરા નગરપાલિકામાં હવે કોંગ્રેસના એક પણ સદસ્ય નથી અને ભાજપ સત્તાના સ્થાને આવી છે. જોકે ભાજપમાં પણ હવે આંતરિક વિખવાદ ચરમસીમાએ હોવાથી અત્યારે ભાજપમાં રીતસર બે ભાગલા પડી ગયા છે. ત્યારે હવે ભાજપ શાસિત નગરપાલિકાના નવનિયુક્ત કિરણબેન સોની સભ્યોને સાથે લઈ કેટલો સમય પ્રમુખ પદ જાળવી શકશે તે જોવું રહ્યું. સુરેશ કલ્ચર, ZSTV, ધાનેરા. બધા ધાનેરા નિવાસીનો ઈચ્છાથી અને મારા બધા પરમપ્રિય સભ્યજનોની ઈચ્છાથી મને પ્રમુખ તરીકે તમે સ્વીકારી એનો ખૂબ ખૂબ ધન્યવાદ. અને એક વાત મારે વરેક એવી છે કે સંગઠન મેં શક્તિ છે. થેન્ક યુ. જય હિન્દ. જય ભારત. નારી શક્તિ જિંદાબાદ.